हरे राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम और हृदयपूर्वक स्वागत है आप सर्वનું श्री श्री राधा कुंड गोविंदा मंदिर इस्कॉन पुलाई मंगलुरु तरफથી। हरे कृष्णा। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा। अमरीश प्रभु, हरे कृष्णा। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा। हरे कृष्णा। प्रभु जी स्क्रीन शेयर करवी પડશે। हाँ प्रभु जी, कर दो। હું તમને કોહોસ્ટ બનાવું। You are co-host now. Okay, so it is live also. ચાલો પ્રાર્થના તો શરૂઆત કરીએ આપણે। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। वैन गया वैन वैन। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम राम हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 जन्माद्यस्य यतो अन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्माद्यस्य यतो अन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्।
तेने ब्रह्म हृदय आदि कवये मुह्यन्ति सूरयः। आदि कवये मुह्यन्ति सूरयः। तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धाम्ना स्वेन निरस्तकुहकम् सत्यं परं धीमहि। कर्म प्रोदित कैतवोत्र परमो निर्मत्सराणां सताम्। धर्म प्रोजित परमो मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम्। वेद्यमवास्तवमस्तु शिवदम् तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। सद्यो रुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। सद्योरुद्यवरुध्यते कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखातमृतद्रवसंयुतम्। निगमकल्पतरो गलितफलम् शुकमुखादमृतद्रवसंयुतम्। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकः। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथाः कृष्ण श्रवणकीर्तनः।
વિધિયંતસ્તો હિ અભદ્રાણી વિધુનોતિ સુરીત્સતામ નષ્ટપ્રાયેષ્વભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી ભગવતી ઉત્તમ શ્લોકે ભવતિ નૈષ્ઠિકી. ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે. અને આ લક્ષ્ય આપણને નિત્ય ભક્ત ભાગવત અને શ્રીમદ ભાગવતમની સેવન કરવાથી પ્રાપ્ત થાય છે. બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ જ્ઞાન છે એ નષ્ટપ્રાય સમૂળ ગુણ નષ્ટ થાય છે. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ આજના જપા વોરિયર્સના નામ લેશો. हरे कृष्ण प्रभु जी। આજના જપા વર્ષમાં કુમાર સત્તરથી માતાજી, નિર્મલા બારોટ માતાજી, પૂનમ મંડલ માતાજી, જયશ્રી પટેલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હીર પટેલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, વીરેન નાકરાણી પ્રભુજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, જ્યોતિ નાકરાણી માતાજી, કોમલ નિમાવત માતાજી, નેહલ પંચાલ માતાજી, બાપુશ્રી અમરસિંહજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સુલોચના શુક્લા માતાજી, બેન્ની પાસવાલા માતાજી, દર્શના રાજગોર માતાજી, જિજ્ઞાસા ઝાલા માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, નયના નળિયાદ્રા માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, સ્વાતિ વ્યાસ માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, પાર્થ દવે પ્રભુજી, બિનિતા પટેલ માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, જલ્પા પરમાર માતાજી, લીના દવે માતાજી, કલ્પના પટેલ માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, ચિરાગ પાઠક પ્રભુજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, શોભના વોરા માતાજી, કૌશલ પટેલ માતાજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી, ડોક્ટર વંદિતા સલાદ માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ઈલા સોની માતાજી, ગીતા સથવારા માતાજી, ઉષાબેન માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ભૂપેશ મોરવડિયા પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, મુકેશ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, અમિતા માતાજી, બીએમ વાઘેલા માતાજી, કેશવાલા મનીષા માતાજી, ભાવિન પટેલ પ્રભુજી, હેમા રાજગોર માતાજી, સ્વાતિ કરકર માતાજી, સોલંકી અર્પિતા માતાજી અને નૈનેશ પ્રભુજી. ટોટલ 59 હતા પ્રભુજી, જે સ્ક્રીન પર દેખાતા હતા. હરિ બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારી સેવા માટે પ્રભુજી. દંડવત પ્રણામ. પ્રણામ. અને બધા જ જપયજ્ઞમાં જોડાયેલા ભક્તોનું ખૂબ ખૂબ અભિવાદન છે. આજે અહીંયા ઇસ્કોન પુલાઈ મંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિરમાં દીક્ષા સમારોહ છે. ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ પધાર્યા છે. ગઈકાલે સાંજે બહુ સરસ એમનો વાર્તાલાપ હતો, ક્વેશ્ચન આન્સર, અને એની પહેલા એમને ચૈતન્ય મહાપ્રભુની લીલાઓ વિશે ઘણી રોચક માહિતી આપી. અને આજે લગભગ 80 જેટલા ભક્તો જે છે હરિનામ દીક્ષા લઈ રહ્યા છે. હરિનામ દીક્ષા લેવી એટલે શું? તો કે આજીવન ઓછામાં ઓછી રોજે 16 માળા હરે કૃષ્ણ મહામંત્રની કરવી અને 4 નિયમોનું પાલન કરવું, એવું વચન આપવું ગુરુ મહારાજને. અને ગુરુ મહારાજ પાસે હરિનામની માગણી કરવાની. ગુરુ મહારાજ જે છે કૃપા કરીને ભક્તને દીક્ષા આપે છે, હરિનામ આપે છે, પોતાના હાથે જપેલી માળા જે છે એ એને આપે છે કે જેના ઉપર એને આજીવન જપ કરવાના છે. અને એક જેને કહેવાય ને કે વચન છે, આધ્યાત્મિક વચન. ગુરુ મહારાજ એ ભક્તને ભગવત ધામ પાછા લઈ જશે. અને સામસામેનું વચન છે, કોલ છે. ભક્ત કહે છે કે હું આજીવન તમને આપેલું વચન પાળીશ. 5 વચન છે એ પાળીશ અને ગુરુ મહારાજ સામે
એનો સ્વીકાર કરે છે. કોઈ પણ પરિસ્થિતિ હોય, એની સિચ્યુએશન આધ્યાત્મિક ગમે તેવી હોય, છતાં એનો સ્વીકાર થાય છે અને એને વચન મળે છે કે પણ ભગવત ધામ પાછો જશે. સો વેરી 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 ઓસ્પિશિયસ ડે, હાઈલી ઓસ્પિશિયસ ડે. અને સૌથી સારી વાત તો એ છે કે જે કોઈ પણ ભક્તો જોડાયા છે એ ભક્તો બધા હરે કૃષ્ણ હરે કૃષ્ણ. સો આવી ગયો લાગે. પ્રભુજી પોસ્ટ આપજો ને આ બીજા તો. હા, તો સૌથી સારી વાત તો એ છે કે ઓનલાઈન ક્લાસીસ ચાલે છે અને એના દ્વારા એના થકી આટલા બધા લોકો દીક્ષા લઈ રહ્યા છે. એ બહુ મોટી વાત છે. નહીં તો આપણે બધા પોતપોતાના ઘરોમાં, પોતપોતાના ગામ, શહેરમાં, રાજ્યમાં, દેશમાં, જ્યાં પણ આપણે એવું શક્ય ના હોય કે આપણે ટેમ્પલ સાથે કનેક્ટ થઈ શકીએ અને આપણે આધ્યાત્મિક રીતે આગળ વધી શકીએ. પરંતુ હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજની કૃપા છે અને પરમ પૂજ્યના આપણા ઘર સુધી એ જ્ઞાનની ગંગા, એ આધ્યાત્મિક પ્રસાદ પહોંચ્યો છે કે જે શક્ય જ નથી કે આપણે જ્યાં સુધી રેગ્યુલર ટેમ્પલ ડિવોટી ના હોઈએ તો આપણને જ્ઞાન, એ પ્રસાદ અને આધ્યાત્મિક રીતે આગળ વધવાનું શક્ય બને. પણ આ 80 જણા અહીંયા આગળ દેખાય છે. હું ગઈકાલે અહીંયા આગળ આવ્યો. અહીંયા આગળ આપણા ગુજરાતીના ઘણા બધા ડિવોટીસ છે અને આવી રહ્યા છે. પાર્થ પ્રભુ, વિલાસ પ્રભુ અને બીજા હિન્દીના ડિવોટી જે ગુજરાતના છે એવા પણ આવ્યા છે. આજે સવારે કીર્તિકુમાર પ્રભુ, હેતલ માતાજી પધાર્યા છે, કલ્પના માતાજી ઇઝ કમિંગ. સો અને બીજા બધા જે પણ ડિવોટી છે, ઘણા બધા જે છે એ મુંડન કરાવેલું છે. એટલે એવું લાગે કે આખું વાતાવરણ જે છે એકદમ દિવ્ય બની ગયું છે. અને ઇસ્કોનની દીક્ષાની બહુ સરસ વાત એ છે કે ગૃહસ્થીમાં રહીને ભગવત પ્રાપ્તિ કરવા માટે પ્રયત્નશીલ બની શકે છે અને સફળ પણ બની શકે છે. એટલે ઘણા લોકોને એવું હોય દીક્ષા લે તો કંઈ બધું છોડીને જતા રહે. ના, નહીં. વ્યક્તિ પોતે જે ગૃહસ્થીમાં હોય, પોતાની જે જવાબદારી નિભાવતો હોય એ નિભાવતો આજે ગુરુ મહારાજને આપેલા વચનોનું પાલન કરતો જાય અને ધીરે ધીરે એની આધ્યાત્મિક પ્રગતિ થઈને કૃષ્ણજી એનો સ્વીકાર કરે. અને વોટ અ ગ્રેટ બ્લેસિંગ્સ. કળિયુગમાં નહીં તો આપણે વિચારી જ ના શકીએ એટલું મોટું વરદાન છે. કેટલા બધા ડિવોટીસ છે અહીંયા આગળ. ગઈકાલે મોડા સુધી પ્રોગ્રામ ચાલ્યો હતો. લગભગ 11 વાગે તો ત્યાંથી છૂટા પડ્યા હશે અને અત્યારે સવારના લગભગ 3:30-4 વાગે તો બધા હાજર. અને બહુ જ અદ્ભુત અહીંયા આગળ પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુએ સેટઅપ કરેલું છે. આપને સૌને મારી હૃદયપૂર્વકની વિનંતી છે કે ક્યારે પણ સમય કાઢીને પધારવું જોઈએ. હવે અહીંયા આગળ ધીરે ધીરે એ લોકો ગેસ્ટ હાઉસ પણ બનાવવાનું શરૂ કરી રહ્યા છે. તો તમે નજીકમાં ગેસ્ટ હાઉસમાં રહી શકો જ્યારે બની જાય તો. અને આખું વાતાવરણ જે છે એવું લાગે જાણે વૃંદાવન છે. ચારે બાજુ તમને બધાને તો ખબર છે કે મેંગ્લોર અને આજુબાજુનો એરિયા જે છે સહ્યાદ્રી પર્વતમાળાનો એરિયા છે અને એના કારણે આખું વાતાવરણ જે છે એકદમ ગ્રીનરી છે. 12 મહિના અહીંયા ચોમાસું હોય છે અને દરિયો પણ છે બાજુમાં, નદીઓ પણ છે, 3 નદીઓ છે. એટલે સમગ્ર વિસ્તાર જે છે એ ભગવાન કૃષ્ણની કૃપા હોય તેવું લાગી રહ્યું છે. અને એઝ પ્રભુનું જે નામ છે, નામ નિષ્ઠા, બધાને નામમાં, હરિનામમાં, ભગવાનના નામમાં નિષ્ઠા અપાવે છે. સો એમની કૃપા થકી આપણે બધા આ ભવસાગર તરી જઈ શકીએ છીએ. એવું કહે છે કે આ સાગર જે છે મોટો, એ મોટામાં મોટો તરવૈયો હોય તો પણ ના તરી શકે, પરંતુ જે હરિનામનું શરણું લે છે એ વ્યક્તિને સાગર કેવો થઈ જાય છે? ગાયના વાછરડાની ખરી જે હોય અને એ ખરીનું ખાબોચિયું બન્યું હોય એમાં કેટલું પાણી હોય, નાનકડું બાળક પણ કૂદી શકે ને, એવડો નાનો થઈ જાય છે ભવસાગર. સો ઇટ ઇઝ વેરી easy for us, otherwise it is very difficult. બધાને વિનંતી છે કે જરૂર આજનો જે ઓનલાઈન પ્રોગ્રામ આવ્યું
કરશે તો એમાં તમે ભાગ લઈ શકો છો, એમાં પણ ભાગ લેજો. હિઝ હોલીનેસ જયપ્રતાકા સ્વામી મહારાજની ઉપસ્થિતિ માત્રથી સમગ્ર વાતાવરણ કૃષ્ણમય થઈ જાય છે. એમને પોતાની શ્વાસોશ્વાસ જે છે એ ભગવાનની સેવામાં અર્પિત કરેલી છે. એટલા માટે એમની ઉપસ્થિતિ, એમના આશીર્વાદ એ જે છે એના માત્રથી વ્યક્તિ જે છે કૃતાર્થ થઈ જાય છે. ઓનલી બાય ધ સાઇટ ઓફ અ ટ્રુ વૈષ્ણવા, ઓનલી જસ્ટ બાય સાઇટ. સાઇટ એટલે કે ખાલી દર્શન, ખાલી જોવા માત્રથી વ્યક્તિ જે છે એ પવિત્ર થઈ જાય છે. જસ્ટ બાય સીઈંગ અ વૈષ્ણવા, ડિવોટી ઓફ ધ લોર્ડ. રિયલી એમનું શરીરનું ખૂબ કષ્ટ છે અને ડિફિકલ્ટી છે કેટલી બધી હરવા ફરવામાં બધી રીતે. અને અલગ અલગ જગ્યાએ જાય તો ડેફિનેટલી સગવડો સચવાય નહીં. આપણે બધા ગૃહસ્થીઓ કેમ ઘરે રહીએ કે ભાઈ ઘરે સગવડ સચવાય, રાઈટ? એ તો એમને ના પાડી છે, છતાં પણ એ ચેન્નઈથી માયાપુર ગયા, માયાપુરથી પાછા બેંગ્લોર ઉદઘાટન કર્યું નવા ટેમ્પલનું, અને ત્યાંથી અહીંયા આગળ આવ્યા. અને in spite of all physical challenges, he is trying to serve ચૈતન્ય મહાપ્રભુ. અને ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ છે એમના લીલાના, એવું પ્રભુપાદે કીધું હતું. he is eternal associate of ચૈતન્ય મહાપ્રભુ. સો આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણને ચૈતન્ય મહાપ્રભુની જે પરંપરા છે, સમગ્ર આચાર્યો જે છે એ પરંપરામાં આપણને આ જ્ઞાન મળી રહ્યું છે. શિલા પ્રભુપાદના પુસ્તકો આપણે વાંચી રહ્યા છીએ, ચર્ચા કરી રહ્યા છીએ, શ્લોક ગાઈ રહ્યા છીએ. આ બધું જે છે એમને ખૂબ પસંદ છે ચૈતન્ય મહાપ્રભુને, અને ચોક્કસ આપણા ઉપર કૃપા કરશે કે જેથી આપણે પણ આ ભવસાગરને તરી જવા માટે સફળ બનીશું. કે સો 37 સુધી વંચાઈ ગયું છે પ્રભુ, એમ ને? હા પ્રભુજી, 36-37 વંચાઈ ગયું છે. 38માં શ્લોક લઈને ત્રણેયનું સાથે ડિસ્કશન, સાથે ચર્ચા કરી લેશું આપણે. ઓકે, ચાલો આપણે બધા શ્લોક પઠન કરીશું. એકચ્યુઅલી ભાગવતમનું શ્લોકા પઠન એટલું બધું મંગલકારી છે, એટલું બધું મંગલકારી છે કે એના માટે શબ્દો ઓછા પડે. આપણા હૃદયનો મેલ ધોઈ નાખે છે, આપણી આજુબાજુનું આખું વાતાવરણ પવિત્ર કરી નાખે છે. આજુબાજુના બધા જીવો જે છે એમને પણ એક જેને કહેવાય ને કે મનુષ્ય જીવનમાં જવાની રાહ મળે છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે હાઉ ઇમ્પોર્ટન્ટ ઇઝ ટુ રિસાઇટ ભાગવતમ વર્સિસ. દરેકે બોલવા જોઈએ, ના આવડે તો મ્યુટ રાખીને પણ બોલવા જોઈએ. મહામંત્ર સમાન શક્તિશાળી છે. ચૈતન્ય મહાપ્રભુને તો અત્યંત પ્રિય છે, અત્યંત પ્રિય. ગઈકાલે પણ ગુરુ મહારાજે જે લેક્ચર આપ્યું એમાં એમને આ જ મહિમા કીધો હતો કે જ્યારે 3 મહાન આચાર્યો એ જ્યારે વૃંદાવનથી જીવ ગોસ્વામીએ ઓર્ડર આપ્યો કે આ બધા ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, એ બધા જે ગોસ્વામીઓની પ્રતો છે એ લઈને તમે બંગાળ લઈ જાઓ. શ્યામાનંદ પંડિત, શ્રીનિવાસ આચાર્ય અને થર્ડ વન વોઝ 3 જણા જે છે ત્યાંથી નીકળે. નરોત્તમ દાસ ઠાકુર એ ત્યાંથી નીકળે છે, અને વચ્ચે રસ્તાનો જે રાજા હોય છે રસ્તામાં, એ રાજા બહુ જ ચોર હોય છે, એટલે એ બધું જ ચોરી લે બધાનું. તો એનો એસ્ટ્રોલોજર એટલે જ્યોતિષી એવું કે છે કે 3 જણા જે છે દુનિયાનો સૌથી મોટો ખજાનો લઈને નીકળ્યા છે, અને એ ચોરી શકો છો તમે. એટલે રાજાએ એના સૈનિકોને કીધું કે તમે જઈને લઈ આવો, પણ ખબરદાર જો કોઈએ એ ખોલવાની હિંમત કરી શકે, જેવું છે એવું જ લઈ આવો મારી પાસે, એઝ ઇટ ઇઝ. અને કારણ કે ગુરુ મહારાજ બહુ સરસ કહેતા હતા કે ચોર છે એ બીજા ચોર પર વિશ્વાસ ના કરે, એટલે કે તમારે ખોલવાનું નથી. પેલા જે છે બધું લઈ આવ્યા, અને પછી ખોલીને જોયું તો ગ્રંથો એમાં. એ ભગવાન, કે આ ગ્રંથ શું કામ લાવ્યા તમે? ઉપર ચૈતન્ય ચરિતામૃત હતું. કે આ જેની પ્રોપર્ટી હોય એને પાછા આપી દેવું જોઈએ, તમે આ સંતો પાસેથી ચોરી લાયા. પણ પછી રાજા જે છે એ પોતાના દરબારમાં એના ગુરુ પાસે ભાગવતમ સાંભળતો હતો. તો ત્યારે ત્યાં આગળ નરોત્તમદાસ ઠાકુરને પણ બેસાડે છે. નરોત્તમદાસ ઠાકુર જે છે એવા વિચિત્ર ભાવ કરે સાંભળે તો. એટલે રાજા કે કેમ તું મારા ગુરુનું અપમાન કરે છે? ગુરુ મહારાજે કીધી હતી આ ઘટના. તો કે હવે તને મૃત્યુદંડ આપવામાં આવશે, પણ કેવી રીતે? તારે પણ ભાગવતમ કથા કરવાની, અને જો તારી કથા સારી ના થાય તો તને મૃત્યુદંડ.
એટલે લગભગ નક્કી. પણ નરોત્તમદાસ ઠાકુરને બિલકુલ ચિંતા ન હતી, ગુરુ મહારાજ કહે છે. અને એ ભાગવતમ કથા કરે છે, એમના શ્લોકો બોલે છે અને સરસ સમજાવે છે. આખું સભા મંડપ જે છે એ પુલકિત થઈ જાય છે, બધાના રોમ રોમ ઉભા થઈ જાય છે, બધા ઉભા થઈને તાળીઓ પાડવા મળે છે, હરિનામ બોલવા મળે છે. અને રાજા પોતે પણ અચંબિત થઈ જાય છે. રાજાને ખબર પડે છે કે આ જ પેલા ગ્રંથો જે ચોરાઈને આવેલા છે એનો સાચો લાયકાત આ જ છે. અને પછી એમને લઈ જાય છે કે ચલો મારા ખજાનામાં. ત્યાં જઈને પછી પેલું જે બકેટ હોય છે ખોલે છે, બેગ, અને અંદર ચૈતન્ય, જેવું નરોત્તમદાસ ઠાકુર જોવે છે એને સ્પર્શ કરે છે ચૈતન્ય મહાપ્રભુને, એકદમ ખુશ થઈને નાચવા મળે છે. આનંદ ઉલ્લાસ જાણે આખા શરીરમાં, એમ જેને કહેવાય ને કે કરંટ વાપી ગયો છે, એવી રીતે બહુ સરસ ગુરુ મહારાજ સમજાવતા હતા કાલે. સો આપણે એવો આનંદ પ્રાપ્ત કરી શકીએ છીએ જો હૃદયપૂર્વક, શરણાગતિપૂર્વક આપણે ભાગવતમના શ્લોકોનું પઠન કરીએ તો. ચાલો, લેટ અસ રિસાઇટ. સ્વરાટ પૌત્રમ વિનિયન આત્માનઃ સુસમં ગુણૈઃ. स्वराट પૌત્રમ વિનિયમ્ સુષમં ગુણૈઃ. તોય નિવ્યાહ પતિમ ભૂમેર અભ્યસિચ દગજાનયે. જાહવૈ स्वराट पौत्रम विनियन् आत्मानः सुसमं गुणैः. स्वराट पौत्रं विनियम् आत्मनः गुणैः तोय निव्याह पतिं भूमेर अभ्यसिंच दगजावये. तोय व्यापतिं भूरे अभ्यसिजाहवये. स्वराट पौत्रं विनियन् आत्मनः सुसमं गुणैः. स्वराट पौत्रं ફરીથી બોલું છું. સ્વરાટ પૌત્રમ વિનિયનમ આત્મનઃ સુસમં ગુણૈઃ. स्वराट पौत्रं विनयिनम् आत्मनः गुणैः. तोय निव्याह पतिं भूमेर अभ्यसिंच दगजावये. तोय ઓકે, શબ્દોમાં વિનિયનમ પછી આત્મનઃ અલગ કરવાનું છે, બરાબર. અને લાસ્ટ જે છે ભૂમેર અભ્યસિચત સિંચત દગ જાહવયે, દગ જાહવયે, રાઈટ, એ રીતે બોલવાનું. યસ પ્રભુજી. स्वराट पौत्रं विनयिनम् आत्मना सुसमं गुणैः. स्वराट पौत्रं विनियनम् आत्मनः तोय निव्यापतिं भूमेर अभ्यसिच गजवहये. स्वराट पौत्रं विनियनम् आत्मनः सुसमं गुणैः. स्वराट पौत्रं विनयिनम् आत्मनः सुसमं गुणैः.
तोयनिव्याः पतिं भूमे अभ्यश्चिदद् गजावये तोयनिव्यापतिं भूमे गजावये स्वराट पौत्रं विनयिनम् आत्मनः सुसंगुणैः तोयनिव्याः पतिं भूमे अभ्यष्टिदगजावये स्वराट पौत्रं विनयनम् आत्मनः सुसमं गुणैः आत्मनः तोयनिव्याः पतिं भूमेरभ्यसिञ्चद् गजाहवये स्वराट पौत्रं विनीयनम् आत्मनः सुसंगुणैः तोयनिव्याः पतिं भूमेरभ्यसिच्यद्गजाहवये स्वराट पौत्रं विनयिनम् आत्मनः सुसंगुणैः स्वराट पौत्रं विनयिनम् आत्मनः सुसंगुणैः तोयनिव्याः पतिं भूमे अभ्यषिज्यद्गजाहवये तोयनिव्याः पतिं भूमे अभ्यसिच्यद्गजाहवये स्वराट्पौत्रं विनायिना सॉरी स्वराट्पौत्रं विनायिनम् आत्मनः सुसमं गुणैः स्वराट पौत्रं विनयिनम् आत्मनः सुसंगुणैः तोयनिव्याः पतिं भूमेरभ्यषिच्यद्गजाह्यवये तोयनिव्याः पतिं भूमे अभ्यसिच्यद्गजाहवये स्वराट्पौत्रं विनयेन आत्मनः सुसंगुणैः पौत्रं विनयिनम् आत्मनः सुसंगुणैः तोयनिव्यापतिं भूमे
अभ्यसिचद्गजानये तोयनिव्यापतिं भूमे पौत्रं विनयन् मा आत्मनः सुसमं गुणैः स्वराट पौत्रं विनयिनं आत्मना सुसंगुणैः तोयनिव्यापतिं भूमेरभ्यसिञ्चद्गजाः तोयनिव्यापतिं भूमे अभ्यसितादगजावये स्वराट पौत्रं विनयनम् आत्मनः सुसंगुणैः स्वराट पौत्रं विनयिनं आत्मना सुसंगुणैः तोयनिव्यापतिं भूमेरभ्यसिञ्चद्गजाह्यये तोयनिव्यापतिं भूमे अभ्यसितादगजावये स्वराट पौत्रं विनयिनं आत्मनः सुसंगुणैः स्वराट स्वराट पौत्रं विनयिनं आत्मना सुसंगुणैः तोयनिव्यापतिं भूमे अभ्यसिच्युतगजाहवये तोयनिव्यापतिं भूमे अभ्यसितादगजावये स्वराट पौत्रं विनियन् आत्मना सुसमं गुणैः आत्मना सुसंगुणैः तोयनिव्यापतिं भूमेरभ्यसिच्यत् गजाह्यवे तोयनिव्यापतिं भूमे अभ्यसितादगजावये स्वराट पौत्रं विनयिनम् आत्मनः सुसंगुणैः स्वराट पौत्रं विनयिनम् आत्मना सुसंगुणैः तोयनिव्यापतितं भूमे अभ्यसितद्गजाहवये तोयनिव्यापतिं भूमे अभ्यसितादगजावये स्वराट पौत्रं विनियम् आत्मनः सुसमं गुणैः स्वराट पौत्रं विनयिनं मना सुसंगुणैः तोयनिव्यापतिं भूमे अभ्यसिच्युतगजाह्यवे तोयनिव्यापतिं भूमे अभ्यसितादगजावये स्वराट पौत्रं विनयेनम् आत्मनः सुसंगुणैः
स्वराट पौत्रं विनयिनं महर्षं गुणैः तोयनिव्यां पतिं भूमे अभ्यसिचत अगजाहवे तोयनिव्याः पतिं भूमे अभ्यसिचद्गजाहवे હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નામનિષ્ઠ પ્રભુના દર્શન કરાવું તમને. હરે કૃષ્ણ. Just hold. उनको खुद पता होना चाहिए जब बहुत बुरा हुआ तो लोगों को पता चल जाना चाहिए, है ना? आगे ब्लेसिंग देने के लिए उनको बोलो प्रिपेयर करो, है ना? एक दर्शन देंगे प्रभु जी, भागवतम का क्लास है। हरे हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण, हरे कृष्ण प्रभु जी, दंडवत कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे हरे कृष्ण कृष्ण प्रभु प्रभु जी, जी प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण. हरे कृष्ण. Yes, thank you. So, हरे कृष्ण प्रभु जी, हरे दंडवत कृष्ण. प्रणाम। दंडवत प्रणाम. हरे कृष्ण. So, माताजी ने गुणाश्री माताजी थैंक यू प्रभु जी, हरे कृष्ण, thank दंडवत you. Hare प्रणाम। Krishna. So, Vilas Prabhu is also there. हरे कृष्ण. हरे कृष्ण विलास प्रभु जी, हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण. So, very nice start of the day. ચાલો શબ્દાર્થ બોલીશું આપણે. સ્વરાટ, સમ્રાટ. स्वराट सम्राट, सम्राट પૌત્રમ, પૌત્રને. पौत्रम पौत्रम पौत्रने, વિનિમયમ, યોગ્ય તાલીમ પામેલો. विनियनम યોગ્ય તાલીમ પામેલો. આત્મની, પોતાની જાત. आत्मनः આત્મનઃ પોતાની પોતાની જાત, પોતાની જાત, સોરી. સુસમ, બધી રીતે બરાબર, સમાન. સુસમા બધી રીતે બરાબર સમાન. समान ગુણૈહિ, ગુણોથી. ગુણોથી તોય નિવ્યાહ, સમુદ્રો વડે ઘેરાયેલી. તોય નિવ્યાહ, સમુદ્ર વડે ઘેરાયેલી. પતિમ, માલિક. પતિ માલિક, ભૂમે હે, ભૂમિના. હે ભૂમિના. અભ્યસિચત, અભિષેક કર્યો. અભ્યસિચત, અભિષેક કર્યો. ગજા હવયે, હસ્તિનાપુરની રાજધાનીમાં. ગજા હવયે, હસ્તિનાપુરની રાજધાનીના. Translation by His Divine Grace, અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી મહારાજ પ્રભુપાદ, શ્રીલા પ્રભુપાદ કી જય. ત્યાર પછી હસ્તિનાપુરની રાજધાનીમાં તેમણે પોતાનો પૌત્ર, જે તેમના જેટલો જ તાલીમ પામેલો અને ગુણવાન હતો, તેનો સમુદ્ર વડે ઘેરાયેલી સઘળી ભૂમિના માલિક અને સમ્રાટ તરીકે રાજ્યાભિષેક કર્યો. કોણ છે એમનો પૌત્ર? પરીક્ષિત પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ. હરિ બોલ. યસ, બિનિતા પટેલ માતાજી વાંચશો. हरे कृष्ण प्रभु जी, હરે ભાવાર્થ બાય શિલા પ્રભુપાદની જય। પૃથ્વી ઉપર સમુદ્રોથી ઘેરાયેલી સઘળી ભૂમિ હસ્તિનાપુરના રાજાના આધિપત્ય હેઠળ હતી। મહારાજ યુધિષ્ઠિરે પોતાના પૌત્ર મહારાજ પરીક્ષિત, જે તેમના સમાન ગુણવાન હતા, તેમને પ્રજા પ્રત્યેની રાજાની ફરજોને અનુલક્ષીને રાજ્ય વહીવટની તાલીમ આપી હતી। આમ પોતે ભગવાન પાસે પાછા જવા વિદાય થાય તે પહેલા મહારાજ યુધિષ્ઠિરની રાજગાદી ઉપર મહારાજ પરીક્ષિતનો અભિષેક કરવામાં આવ્યો। મહારાજ પરીક્ષિત વિશે ખાસ વપરાયેલો શબ્દ વિનયનમ વિશેષ મહત્વનો છે। મહારાજ પરીક્ષિતના સમય સુધી હસ્તિનાપુરના રાજાઓનો
દુનિયાના સમ્રાટ તરીકે કેમ સ્વીકાર થતો હતો તેનું એકમાત્ર કારણ એ હતું કે આ સમ્રાટના સુવહીવટમાં દુનિયાની પ્રજા સુખી હતી. લોકોની સુખાકારી, ધાન્ય, ફળ, દૂધ, ઔષધિઓ, રત્નો, ખનિજો અને પ્રજાને જરૂરી એવી દરેક કુદરતી સંપત્તિના પૂરતા ઉત્પાદનને આભારી હતી. તેઓ સર્વ દૈહિક સુખોથી, માનસિક ચિંતાઓથી અને કુદરતી આફતો તથા અન્ય પ્રાણીઓથી થતા ઉત્પાતોથી પણ મુક્ત હતા. દરેક જણ સર્વ વાતે સુખી હતું, તેથી ગુસ્સો, રીસ ન હતા. જો કે કેટલાક રાજકીય કારણોસર અને રાજકીય સર્વોપરિતા માટે રાજાઓની કોઈ વાર લડાઈઓ થતી હતી. દરેકને જીવનનું પરમ લક્ષ્ય પ્રાપ્ત કરવાનું શિક્ષણ મળતું હતું અને તેથી લોકો પણ ક્ષુદ્ર બાબતો પર ઝઘડાઝઘડી ન કરવા જેટલા સમજદાર હતા. રાજા અને પ્રજા બંનેના સદગુણોમાં કળિયુગનો પ્રભાવ ધીરે ધીરે પ્રવેશવા લાગ્યો અને તેથી શાસક અને શાસિતો વચ્ચે એક પ્રકારની તંગ પરિસ્થિતિ પેદા થવા લાગી. પણ છતાંય શાસક અને શાસિત વચ્ચેની અસમાનતાના આ યુગમાં પણ આધ્યાત્મિક પ્રગતિ અને ભગવત ભાવના હોઈ શકે છે. એ એક વિશેષ અધિકાર છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશસ્તારિણે. શિલા પ્રભુપાદ કી જય. સો વેરી નાઇસ. પરફેક્ટ. એકચ્યુઅલી આપણે આગળની પણ ચર્ચા બાકી છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પૃથ્વી લોકને છોડી દીધું. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. એ જ દિવસથી હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. એ જ દિવસથી કલી એટલે કે કલિયુગ જે પહેલેથી થોડો ઘણો પ્રવેશ કરી ચૂક્યો હતો અને જે લોકો અલ્પજ્ઞ છે એમના માટે અશુભ પરિસ્થિતિ ઉત્પન્ન કરવાની પૂરેપૂરી એને તૈયારી કરી લીધી. એટલે કે લગભગ કલિયુગ જે છે એ પોતાનું પંજો પ્રસરાવી રહ્યો હતો. યુધિષ્ઠિર મહારાજના સ્વર્ગારોહણના પ્રસંગને અહીંયા આગળ આ જે શ્લોક છે 36, 37, 38 એની પૂર્વ ધારણા બાંધે છે કે ભગવાન પોતાના શરીર સાથે જ પોતાના લોકમાં જતા રહ્યા. કારણ કે ભગવાન અને ભગવાનનું શરીર ભિન્ન નથી. આપણે એ ચર્ચા થઈ છે. રાઈટ. વેરી ઇમ્પોર્ટન્ટ. ઇટ ઇઝ નોટ ડિફરન્ટ. Krishna body, Krishna's soul, everything is same. અને ભગવાન પોતાના શરીર સાથે જ્યારે જતા રહ્યા સ્વધામ ત્યારે યુધિષ્ઠિર મહારાજ જે છે એ જવાની તૈયારી કરે છે અને યુધિષ્ઠિર મહારાજને જવાની તૈયારીમાં સૌથી પહેલું શું હોય તો કે જે જવાબદારી છે બીજાને આપવી. દાખલા તરીકે તમે ઘરેથી લાંબા સમય માટે બહાર જતા હો તો તમે શું કરો કે ભાઈ ઘર આજુબાજુ વાળાને કહીને જાઓ ને કે ભાઈ મારું ઘર બંધ છે, તમે ધ્યાન રાખજો, સિક્યોરિટીને કહીને જાઓ. અથવા તો ઘરની જવાબદારી તમે ઘરમાં રહેવાની જવાબદારી બીજા કોઈને આપીને જાઓ. એવી રીતે યુધિષ્ઠિર મહારાજ જે છે પોતાની જવાબદારી પરીક્ષિત મહારાજને આપવાની તૈયારી કરે છે. કેમ એવું કરે છે કે જે દિવસે ભગવાને આ પૃથ્વી ઉપર લીલા સંકેલી એ જ દિવસથી પૃથ્વી પર કળિયુગ આવી ગયો. સેમ ડે. જે લોકો અવિવેકી હતા કે વિવેક છોડી દીધો હતો એમને અધર્મનું આચરણ કર્યું ને એટલે કલીને જોઈતું મળી ગયું. કલિયુગ જે છે એ અવિવેકીઓ જે છે એમનો સ્વામી છે, વિવેકીઓનો નહીં. જે લોકો વિવેક દર્શાવે એટલે ઘણાને એવું લાગે કે બોલવામાં વિવેક, વ્યવહારમાં વિવેક. ના, વિવેક એટલે કે જીવનનો જે સમય આપણને મળ્યો છે સૌથી મોટી મહામૂડી, એ મૂડીને કેવી રીતે ઉપયોગ કરીએ છીએ તેનો મોટી વાત એ છે. તો
જે વ્યક્તિઓ અવિવેકી છે, કે જે પોતાના સમયનો ઉપયોગ ભગવત પ્રાપ્તિ સિવાય બીજી બધી વસ્તુઓ માટે કરે છે, that includes everything which is not related to Krishna consciousness, right? તો એને કલયુગ સૌથી પહેલો ફરકી જાય. એને એવું કે ને કે જ્યારે મોટું વાવાઝોડું આવે તો નાના નાના ઝાડ હોય કે જેના મૂળિયા બહુ અંદર પ્રસરેલા ના હોય એ બધા વહેલા ઉખડી જાય, અને મોટા ઝાડ હોય એ કદાચ ટકી જાય, જેના મૂળિયા એકદમ સોલિડ હોય. એવી રીતે આપણે પણ જો આપણો સમય ભગવત ભક્તિમાં ઇન્વેસ્ટ કરીએ, આપણું જીવન જે છે કૃષ્ણને યાદ કરીને જીવીએ, ભલે આપણે ઘરનું કામ કરતા હોઈએ, ઓફિસ કે બિઝનેસમાં હોઈએ, કે આપણે બીજી કોઈ રીતે કાંઈ પણ સેવા કરી રહ્યા હોઈએ, જો આપણું મન કૃષ્ણમય હોય તો આપણને કળિયુગ ભરકી શકે નહીં. નહીં તો કળિયુગ બહુ જ પાવરફુલ છે. અને ભગવાન સ્વદેહે તો અહીંયા આગળ ધરતીમાં રહ્યા નથી, તો પોતાના દિવ્ય દેહ સાથે પ્રસ્થાન કરી ગયા. પછી કળિયુગને હવે જગ્યા જે છે એ મોકળી મળી છે એને. કારણ કે ભગવાન હોય ત્યાં સુધી આપણે પેલું સરસ ચૈતન્ય ચરિતામૃતનું વાક્ય છે, કૃષ્ણ સૂર્ય સમ અને માયા અંધકાર, જહાં કૃષ્ણ વહાં નહીં માયા અધિકાર. એને જ્યાં કૃષ્ણ હોય છે ત્યાં માયાનો અધિકાર હોતો નથી. એટલે કૃષ્ણજીનું ઉપસ્થિતિ હોવી એ બહુ જ મોટી વાત છે. આપણે બધા ધીરે ધીરે એવું સમજીએ છીએ કે બધું ચાલે. પેલા આપણા ઘરોમાં લગભગ બધા જ રૂમમાં ભગવાનના ફોટોસ કે કઈ ને કઈ ભગવાનને લગતી વસ્તુઓ હોય. સ્લોલી આપણે બધા શું કે વેસ્ટર્નાઇઝ થવા મળ્યા છે. વી આર રિમૂવિંગ. એઝ વી રિમૂવ કૃષ્ણ ફ્રોમ અવર લાઈફ, કલયુગ એન્ટર્સ. કલયુગને તો ભાવતું જ રહે છે, બહાર તૈયાર ઉભો જ છે એને, કે ક્યાં તમે કૃષ્ણને હટાવો અને ક્યાં હું ઘૂસી જાઉં તમારા ઘરમાં. એને પછી ઘરમાં ઝઘડા, કંકાસ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ટીવી પર બી ઘણું બધું આવે, ન્યૂઝપેપરમાં બી આવે, અને આજુબાજુના બી આવે, ને ચારે બાજુનું બધું જ જે છે, બધા જ પ્રકારના દોષો જે છે એ ઘરમાં ક્યારે દાખલ થાય? ત્યારે કૃષ્ણ ના હોય. જ્યાં સુધી સૂર્ય હોય ત્યાં સુધી અંધકાર કંઈ કરી શકે ન કરી શકે. એને તો વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે કૃષ્ણને લાવીએ. અને સૌથી સરળ ને સૌથી અસરકારક રસ્તો કયો છે કૃષ્ણજીને લાવવાનો? શ્રવણીય સત્કથા. આપણે જોયું હતું કે જેમની કથા શ્રવણને યોગ્ય છે તેવા આપણે ભગવાનના વિશે સાંભળીએ. દાખલા તરીકે ભાગવતમના આપણે શ્લોકો બોલીએ છીએ અને એને સાંભળીએ છીએ. આપણે શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ વાંચીએ, સાંભળીએ છીએ, ચર્ચા સાંભળીએ છીએ. તો એ શ્રવણમ દ્વારા ભગવાન જે છે એ આપણા હૃદયમાં પ્રવેશ કરે છે અને હૃદયનો અંધકાર જે છે એ નાશ પામી જાય છે. શ્રવણથી જ મુક્તિ થાય છે. એને કલયુગમાં અધર્મનું જબરજસ્ત સ્થાપન છે અને એટલા માટે બહુ જ સરળમાં સરળ છે તો શું છે? શ્રવણ છે. અહીંયા હું તમને કહેતો હતો શરૂઆતમાં કે 80 જણા દીક્ષા લઈ રહ્યા છે. આપણને આશ્ચર્ય ના થાય આટલા બધા લોકો એક સાથે દીક્ષા લઈ રહ્યા છે? કેવી રીતે એમના જીવનમાં આટલું મોટું પરિવર્તન આવ્યું હશે? કેવી રીતે એ લોકો પોતાના લાઈફ ટાઈમ, જીવનના છેલ્લા દિવસ સુધી રોજે ઓછામાં ઓછું 2 કલાક હરે કૃષ્ણ મહામંત્ર જપવાની કમિટમેન્ટ આપવા માટે તૈયાર થઈ ગયા છે? હાઉ આટલું મોટું પરિવર્તન આવું કઈ નાની મોટી વાત છે? એ પણ આવા કલયુગમાં જ્યાં આગળ લોકો અનેક કલાકો મોબાઈલ પર ગેમ રમવામાં વિતાવી દે છે. કલયુગ મોબાઈલમાં છે ને. અનેક કલાકો ટીવી જોવામાં વિતાવી દે છે. કલયુગ ટીવીમાં છે ને. અનેક કલાકો ગપ્પા મારવામાં, છાપા વાંચવામાં એમાં વિતાવી દે છે. તો હાઉ દે ટ્રાન્સફોર્મ જસ્ટ બાય હિયરિંગ. અને શ્રવણમ જો સંભવ હોય તો કલયુગ ચોક્કસ હૃદયમાંથી, ઘરમાંથી, સંબંધોમાંથી, ચેતનામાંથી કલયુગનો નાશ થાય છે. અને કારણ કે કૃષ્ણ આવે છે. કાનમાંથી કૃષ્ણ પ્રવેશ કરે છે. માયા આંખમાંથી પ્રવેશ કરે છે. કૃષ્ણ કાનમાંથી પ્રવેશ કરે છે અને આપણને વિવેકી બનાવે છે. જેવી આપણે કૃષ્ણ કથા સાંભળીએ એમ આપણે વિવેકી બનીએ છીએ. અને જો નહીં સાંભળીએ, આપણે કૃષ્ણ ભાવના ભાવિત નહીં રહીએ તો કલી આપણને પકડી લેશે, ભરકી લેશે. અને આપણે બધાના માટે બહુ સારું છે કે આપણને ઘર બેઠા આવો લાભ મળે છે. રાઈટ? વી આર હિયરિંગ ભગવદ્ ગીતાના રોજ જે 4 ક્લાસ, ભાગવતમનો ક્લાસ, વી હેવ સો મેની લેવલ 1, 2, 3, 4, 5, આટલા બધા સરસ લેવલ્સ છે. દરેક લેવલમાં આગળ વધવાની આપણને કંઈક ને કંઈક તક મળે છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વી યુટિલાઇઝ ધીસ. અને ભગવાન
એમના ભક્તોના હાથમાં આ સત્તા મૂકીને ગયા છે. દાખલા તરીકે પોતે ગયા તો મહારાજ યુધિષ્ઠિર હતા. મહારાજ યુધિષ્ઠિર એકદમ બુદ્ધિમાન હતા અને એમને તરત ખબર પડી જાય કે ભાઈ લાલચ વધી રહી છે, લોકો અસત્ય બોલી રહ્યા છે, એકબીજાને જેને કહેવાય દગો કરી રહ્યા છે, હિંસાનું આધિપત્ય થઈ ગયું છે. એટલે એમને ઘર છોડવાની તૈયારી કરી. એમને તો નાની નાની વસ્તુઓ પણ નજર આવે કે આવું થાય છે, આવું થાય છે, આવું થાય છે. અને આ બધું ભગવાનના ભક્તો જે છે એ સહન કરતા નથી. દાખલા તરીકે કલિયુગમાં આપણે જોઈએ કે આપણે જ્યાં રહીએ છીએ કેવી જગ્યા છે, અને આપણે ભગવાનના મંદિરમાં જઈએ, ભગવાનના ભક્તોની પાસે જઈએ ખાસ કરીને, તો આપણને એમ લાગે ભગવાન અહીંયા જ છે. ભગવાન ક્યાં છે? ભગવાન ત્યાં છે જ્યાં આગળ ભગવાનના ભક્તો મળીને ભગવાનની કથા વિશે ગાન કરે છે, ભગવાનના ગુણો ગાય છે, ભગવાનની લીલા રૂપ એના વિશે ગાન કરે છે. ત્યાં કલિયુગ રહી જ નથી શકતો. એને ઇમિડિયેટલી ઇટ હેઝ ટુ ગો. તો આ બધું શક્ય છે, અત્યારે પણ શક્ય છે. એવું નહીં કે યુધિષ્ઠિર મહારાજ હતા ત્યારે જ શક્ય છે, અત્યારે પણ શક્ય છે. અને આપણે માત્ર આપણી ચેતનાને, આપણા વિચારોને એ તરફ વાળવાની જરૂર છે. યુધિષ્ઠિર મહારાજ જે છે તૈયારી કેવી રીતે કરે છે? વસ્ત્રો પણ જે રીતે જરૂર હોય એ રીતે પરિધાન કરે છે. દાખલા તરીકે અહીંયા આગળ મેં તમને કીધું હતું કે કાલે લગભગ 80% લોકો જે છે એ મુંડન કરાવીને સરસ ધોતી અને કુર્તા, માતાજીઓ છે સાડી પહેરીને, મસ્તક પર તિલક ધારણ કરીને, ગળામાં તુલસી માળા ધારણ કરીને, જે આખું વાતાવરણ તમે જુઓ તો તમને એવું લાગે કે પ્રત્યેક વ્યક્તિ જે છે જાણે કૃષ્ણજીની લીલામાં પ્રવૃત્ત છે, ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ હોય એવું લાગે. ઇટ વોઝ સચ એન ઓસ્પિશિયસ સાઇટ. સો એવા ભક્તોની વચ્ચે ભગવાન હોય છે, અને એટલા માટે પરિધાન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને પરિધાન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કોઈ કહે કે ભાઈ ના પહેરીએ તો ના ચાલે, તમે પહેરીને જુઓ, તમને તમારા વિચારોમાં પરિવર્તન દેખાશે, અને ચોક્કસ પરિવર્તન દેખાશે. આ મારો પોતાનો પણ અનુભવ છે, અને ઘણા બધા ડિવોટીઝનું પણ એ જ માનવું છે. રાઈટ? ઇટ કમ્પ્લીટલી ચેન્જીસ અવર કોન્શિયસનેસ. રાઈટ? ધ ડિવોટી અટાયર ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સવારે પણ ઘણા બધા ભક્તો જે છે વિડીયો ઓનલાઈન જપ કરતા હોય છે, એમને ધોતી કુર્તા કે માતાજી સ્વતઃ સાડી પહેરેલી હોય, અને તમે જુઓ તો એકદમ બીજાને પ્રેરણા આપે. એમને જોઈને બીજાને તરત જીભ હલવા જ મળે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓટોમેટિકલી. બીકોઝ એટાયર ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સૂચના આવી હતી જે લોકો દીક્ષા લે છે એના માટે, પણ બહુ સરસ ક્લિયર સૂચના આવી હતી કે તમારે આ ટાઈપનો તમારા મસ્તક, જો પ્રભુજી હોય તો મસ્તક, દાઢી મૂછ મુંડાયેલા હોવા જોઈએ. માતાજી હોય તો સાડી અથવા ગોપી ડ્રેસ અને માથે ઢાંકેલું હોવું જોઈએ. રાઈટ? બહુ સરસ. અને then it creates a complete atmosphere to bring Krishna here. Right? કૃષ્ણજી પોતે પધારે અહીંયા આગળ. Right? How he comes. So attire is very important. Never underestimate the attire. અને કપડાને કદી અંડર એસ્ટિમેટ ન કરવા જોઈએ, કારણ કે કપડાની સાથે આપણી ચેતના બદલાય છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સ્વચ્છ કપડા પહેરવા, ડિવોટી અટાયર as far as possible. If your business permits, then as maximum time as possible. If it doesn't, then you are not in business time, at least you should try and live with devotees. So યુધિષ્ઠિર મહારાજ શું કરવા માંગે છે? હવે ભક્તોની વચ્ચે રહેવા માંગે છે. અને યુધિષ્ઠિર મહારાજ જે છે, he is going to take વાનપ્રસ્થ. સો પ્રભુપાદ બહુ સરસ લખે છે એમના પરપટમાં. આપણા બધા માટે મહત્વની વાત છે કે જ્યારે ગૃહસ્થીના જવાબદારીઓને સંભાળવા વાળી નેક્સ્ટ જનરેશન, નવી પેઢી તૈયાર થઈ જાય, તો મનુષ્ય આધ્યાત્મિક સાક્ષાત્કાર કરવા માટે પ્રયત્નશીલ થવું જોઈએ. અને એના માટે સૌથી પહેલું શું છે? ગૃહસ્થ જીવનનો ત્યાગ કરી દેવો જોઈએ. ગૃહસ્થી જે છે શું છે? અંધકૂપ. અંધકૂપ એટલે અંધારો કૂવો છે. અંધારો કૂવો એવી રીતે છે કે એમાં પાણી નથી, એટલે વ્યક્તિ એમાં પડ્યો છે, બહાર જ ના નીકળી શકે, કારણ કે અંધારું છે, અને તરસ છીપાવવા માટે પાણી પણ નથી. અને જ્યારે વ્યક્તિ પોતાનું સંપૂર્ણ જીવન આ રીતે પોતાના પરિવારજનો વચ્ચે, પોતાના ધન સાથે, પોતાની સત્તા સાથે, વૈભવ સાથે, અથવા તો એમ કહી શકાય શોધવા માટે વિતાવે છે,
ત્યારે એને એની ચેતના જે છે એ કૃષ્ણમય થવામાં એને બહુ તકલીફ પડે છે. જ્યારે એનો અંત સમય નજીક આવે છે ત્યારે એને એની જે આસક્તિ હોય છે એ પોતાના પતિ કે પત્ની અથવા પુત્રો અથવા ધન સંપત્તિ કીર્તિ એમાં જ એની આસક્તિ હોય છે. then it becomes very difficult. ગૃહમંધ કૂપમ. પ્રહલાદ મહારાજ પોતાના પિતાને પણ કહે છે. હિરણ્યકશિપુ કેટલો ગુસ્સે હોય છે. પહેલા તો પોતે પગે લાગે છે, પણ આ ગૃહમંધ કૂપમ શબ્દ એમને આપ્યો છે પ્રહલાદ મહારાજે. રાઈટ, કે હવે ઇટ્સ બહુ ટાઈમ થઈ ગયો ગૃહ વ્રતા નામ, કે તમે આ રીતે જીવો છો, spoil your next life, right? So you should not live, continue. જવાબદારી ઉપાડી લેવા છોકરા છોકરીઓ થયા હોય તો we should continue completely dedicate to Krishna consciousness. જીવનને બે ટાઈમ ખાવા માટે કેટલું જોઈએ વ્યક્તિને? 2 રોટી કે છે ને, વ્યક્તિ મિનિમમ ખાઈને વ્યવસ્થિત રીતે, એકચ્યુઅલી એવરીબડી શુડ પ્લાન, એવરીબડી, કે મારા જીવનનું આ જે છે એના પછી આઈ વિલ ડેડિકેટ. તો પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે એક વખત તમે તમારી જવાબદારી, કોઈ ઘરની જવાબદારી લેવા માટે તૈયાર થાય એટલી નેક્સ્ટ જનરેશન થઈ જાય અથવા પોતે પોતાના માળામાં ગોઠવાઈ જાય તો ઇમિડિયેટલી યુ શુડ લીવ. ઇવન પરીક્ષિત મહારાજ તો હજી નાના હતા, છતાં પણ એમને જવાબદારી આપી દીધી છે. they don't wait. છોકરી હોય તો યસ, મેરેજ ઇઝ ઇમ્પોર્ટન્ટ, બટ અધરવાઇઝ કમ્પ્લીટલી કૃષ્ણા કોન્શિયસ લાઈફ. પ્રભુપાદ કહે છે કે જે રિટાયર્ડ છે, સેવા નિવૃત્ત છે, એ લોકોએ તો વાનપ્રસ્થ તુરંત લઈ લેવું જોઈએ. કે મૃત્યુ જ્યાં સુધી પગ ખેંચીને લઈ જાય ત્યાં સુધી આપણે ઘરમાં જ રચ્યા પચ્યા રહીએ. આ મારા પતિ, આ મારી પત્ની, આ મારા પુત્રો, આ મારું ઘર, આ મારા પૈસા, કશું જ છૂટે નહીં, ના જ છૂટે, 100% નહીં છૂટે. એટલે આપણે જરૂર એવો પ્લાન કરવો જોઈએ કે આપણે કોઈ ડિવોટીઝ જે હોય એના સંગમાં રહી શકીએ, એવી જગ્યાએ રહી શકીએ કે જ્યાં આગળ સતત કૃષ્ણની ભક્તિ ચાલતી હોય. માળા કરું, રાઈટ, તો મારા દિવસના 6-8 કલાક એમાં જાય, બાકીના સમયમાં બીજી કોઈ સેવા કરી શકું, રાઈટ, હું ભગવદ ગીતાનો સ્ટડી કરી શકું. ધીસ શુડ બી અવર મોટો. પ્રભુપાદ બહુ ક્લિયરલી આટલું સરસ પર્પટમાં લખે છે, આપણા બધા માટે લખે છે. ગૃહમંધ કૂપમ, ફરીથી પાછા ના આવી ગઈ, નહીં તો આવતા જ રહીશું. અને પછી આવીને શું કરવાનું? ફરીથી વન એકડે એક કમલનો કપ, ફરીથી ભણવાનો, ફરીથી મોટા થઈને કમાવાની મહેનત કરવાની, ફરીથી તમારે બાળકોને નાનાથી મોટા કરવાના. ઇઝ ઇટ ઓલ જોયફુલ ટુ ડુ ઇટ અગેન એન્ડ અગેન? જન્મ ફરીથી, મૃત્યુ ફરીથી, બુઢાપો ફરીથી, બીમારીઓ ફરીથી, વાય? સો પ્રભુપાદ બહુ સરસ કહે છે કે આપણે આ કરવું જોઈએ નહીં. વી હેવ ટુ બી વેરી ક્લિયર કે ધીસ ઇઝ વોટ આઈ વોન્ટ ટુ ડુ. પરપટમાં જેમ પ્રભુપાદે કીધું છે કે વર્તમાન કલયુગના વિશિષ્ટ લક્ષણો જે છે એ 5000 વર્ષ પહેલાથી આવ્યા છે, બરાબર? એટલે કલયુગ હવે આગળ વધી રહ્યો છે અને હજી તો 4,27,000 વર્ષ. હવે જયારે જન્મીશું ને ત્યારે તો સિચ્યુએશન અત્યારથી પણ ખરાબ હશે. પ્રભુપાદ કહે છે કે ઇસ્કોન જે છે એ 10,000 વર્ષ સુધી રહેશે, ઓનલી 10,000 years, રાઈટ? સો વી હેવ ટુ બી વેરી ક્લિયર કે આપણે ફરીથી પાછા આવવું જોઈએ નહીં. અને એના માટે શું પ્રયત્ન કરવો જોઈએ? સૌથી પહેલો તો આપણે સાચા ગુરુનું શેલ્ટર લઈ લેવું જોઈએ. 16 માળા 4 નિયમોનું પાલન કરી સૌથી પહેલા ગુરુ બનાવી દેવા જોઈએ. જે રૂપ ગોસ્વામી મહારાજ નેક્ટર ઓફ ડિવોશનમાં પણ કેટલી બધી વાર કહે છે, સૌથી પહેલી શરૂઆત શું છે કે ગુરુ બનાવવા. અને પછી પોતાના જીવનનો પાછળનો સમય છે ફિક્સ પ્લાન કરી દેવો કે હું આ રીતે જ જીવીશ, રાઈટ? પ્રભુપાદ કહે છે કે કલયુગનો પ્રભાવ નાસ્તિક અને કહેવાતા સુધરેલા લોકો ઉપર છે. અને એટલા માટે આપણે અહીંયા આગળ સબળ્યા કરવું જોઈએ નહીં ગૃહસ્થ જીવનના અંધારા કુવામાં. અને યુવાન પેઢી માટે જગ્યા ખાલી કરી આપવી જોઈએ. જગ્યા ખાલી કરી આપવી એટલે શું? કે માત્ર એવું નહીં કે ભૌતિક રીતે પણ બધું આપી દીધું છે. ઇવન તમે બીજી કોઈ જવાબદારીમાં હો તો પણ એ જવાબદારીઓ નેક્સ્ટ પેઢીને આપવી, રાઈટ? અને પોતે જે છે 100% ડેડિકેટેડ લાઈફ જીવવી, રાઈટ? 38મા શ્લોકનો ભાવાર્થ પ્રભુ અમરીશ પ્રભુ, કેન યુ ટેક? હા. સો વિનિમયમ શબ્દ મહત્વનો છે. એવું વિનિયનમ એવું પ્રભુપાદ લખે છે કે આખી પૃથ્વીમાં એક જ સમ્રાટ હતા અને એમના સાચા વર્તનના કારણે ધાન્ય, ફળ, દૂધ, ઔષધિઓ, રત્નો, ખનિજો બધું જ જેટલું જોઈતું એટલું મળતું હતું અને જીવનનું પરમ લક્ષ્ય પ્રાપ્ત કરવાનું શિક્ષણ મળતું હતું.
એટલે અને અત્યારે પણ એ શક્ય છે. પ્રભુપાદની લાસ્ટ લાઈન બહુ મહત્વની છે કે અસમાનતાના યુગમાં પણ આધ્યાત્મિક પ્રગતિ અને ભગવત ભાવના હોઈ શકે છે. આ એક વિશેષ અધિકાર છે, આપણે પણ લેવો જોઈએ, આપણે નેક્સ્ટ જનરેશનને પણ આપવો જોઈએ આધ્યાત્મિક પ્રગતિ માટે. એને પણ હરે કૃષ્ણનો જપ કરે કે બીજી કોઈ પણ સેવામાં જોતરાય, that we must ensure, કારણ કે આ વિશેષ અધિકાર છે, સ્પેશિયલ રાઈટ. અને એટલે આપણને જો આ મળ્યો હોય મંત્ર, આપણને જો ભગવદ્ ગીતા ભાગવતમ મળ્યું હોય તો આપણને વિશેષ અધિકાર પ્રાપ્ત થયો છે અને વધુમાં વધુ લોકો સુધી આ વિશેષ અધિકાર પહોંચે તેવો આપણે પ્રયત્ન કરવો જોઈએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રણામ. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુજી. સુદામા સેવામાં નેહલ પંચાલ માતાજી, નમ્રતા દસાડીયા માતાજી અને લીના દવે માતાજી એ ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી ધન્યવાદ પ્રણામ. આજે મારો બર્થડે છે. હરે કૃષ્ણ પ્રભુ. હરી બોલ. હરે કૃષ્ણ. વિશ યુ વેરી હેપી કૃષ્ણ કોન્શિયસ બર્થડે માતાજી. મે યુ નોટ કમ બેક અગેન. વિશ યુ વેરી હેપી બર્થડે. યસ. બહુ સરસ દિવસ છે આજે. ગુરુ મહારાજ અહીંયા પધાર્યા છે. એટલે મારો દિવસ આજે બહુ સારો ગયો પ્રભુજી. આજે જન્મ દિવસ, આજે સવારથી મંગલા આરતી કરી, પછી કાલે પ્રભુજીના દર્શન કર્યા મહારાજના. બહુ સરસ. યસ. હા, તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે લીના માતાજી, નેહલ પંચાલ માતાજી અને નમ્રતા માતાજી ત્રણેને ભગવાન શ્રી કૃષ્ણ ચરણ કમલોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના જીવનને જેવી રીતે પ્રભુપાદે લખ્યું છે તેવું આ વિશેષ અધિકાર આધ્યાત્મિકતાનો પ્રાપ્ત કરીને એ સફળ કરી શકે તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. આજે તો વિશેષ પ્રાર્થના કરીએ કે ત્રણેય જણા દીક્ષા લઈ શકે અને ગુરુ મહારાજનું શરણું ગ્રહણ કરી શકે. તેના માટે આપણે બધા હરે કૃષ્ણ બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હેપી કૃષ્ણ કોન્શિયસ બર્થડે.